આજના લેક્ચરમાં આપણે વ્હીકલ મેન્ટેનન્સ એન્ડ ગેરેજ પ્રેક્ટિસ સબ્જેક્ટમાં ચેપ્ટર નંબર 3 મેન્ટેનન્સ એન્ડ ઓવરહોલિંગ ઓફ વ્હીકલ્સ ડિફરન્ટ સિસ્ટમ જેના અંતર્ગત આજના ટોપિકમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ સર્વિસિંગ ઓફ ધ ઓઇલ પંપ એટલે કે લ્યુબ્રિકેશન સિસ્ટમની અંદર જે આપણે ઓઇલ પંપનો ઉપયોગ કરીએ છીએ તો તેની સર્વિસ કઈ રીતે કરવામાં આવે છે તેના વિશેની આ ચર્ચા આજના લેક્ચરમાં આપણે કરીશું. It is not practical to rebuild the gear rotor oil pump. એટલે કે ગિયર રોટર ઓઇલ પંપ જે છે તેને પ્રેક્ટિકલી રીતે ફરીથી બનાવવો અથવા તો રીબિલ્ડ કરવો શક્ય નથી. It can be reused if it meet the inspection criteria. જો તેના ઇન્સ્પેક્શન ક્રાઇટેરિયા પ્રમાણે તે યોગ્ય જણાતું હોય તો આવા કિસ્સામાં તેને ફરીથી ઉપયોગમાં પણ લઈ શકાતો હોય છે. ફોલોઈંગ ધ પ્રોસિજર ફોર ધ ઇન્સ્પેક્શન એઝ બિલો. હવે ગિયર ઓઇલ પંપને ચેક કરવા માટે અથવા ઇન્સ્પેક્શન કરવા માટે જે સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ જે છે તે નીચે આપણને દર્શાવવામાં આવેલી છે. ડિસએસેમ્બલિંગ ધ ઓઇલ પંપ એન્ડ ડિટેલ ઇન્સ્પેક્શન ઓફ ધ ઓઇલ પંપ. એટલે કે આપણે ઓઇલ પંપનું કઈ રીતે ડિસમેન્ટલ કરવામાં આવે છે અને તેનું ઇન્સ્પેક્શન કઈ રીતે કરવામાં આવે છે તે હવે આગળ જોઈશું. હવે આપણે જે આ ડિસમેન્ટલ પ્રોસેસ છે તો તેની અંદર આપણે કઈ રીતે છે તે સ્ટેપ અને સાથે તેનો ફોટોગ્રાફ પણ આપણને આપવામાં આવેલો છે. First one is visual inspect the oil pump gear for cheap, crack and excessive wear. સૌથી પહેલા જ્યારે આપણે ગિયર પંપ જે છે તેની અંદર કોઈ પણ પ્રકારની ક્રેક, ઘસારો અને જે ટીથમાંથી ચીપ બાર મેટલ ચીપ જે છે તે આઉટ થઈ ગઈ છે કે કેમ તેના માટે ચેક કરવામાં આવે છે. તો અહીંયા આપણને બાજુની અંદર ફોટોગ્રાફ આપવામાં આવેલો છે કે જેની અંદર એક મેગ્નિફિકેશન ગ્લાસ છે તેની મદદથી આપણે ગિયરની ઉપર કોઈ પણ પ્રકારની જે ખામી હોય તો તે આપણે આઈડેન્ટિફાઈ કરી શકીએ છીએ, વિઝ્યુઅલી ચેક કરી શકીએ છીએ. એટલે કે એનો ઘસારો જે છે તે હોય તો આપણને જ્યારે એનું મેટિંગ થતું હશે બે ગિયર વચ્ચે તો ત્યાંથી આપણને ખ્યાલ આવશે. આ ઉપરાંત તેની અંદરથી કોઈ પણ મેટલ ચીપ બહાર નીકળી હોય તો તેનો જે સ્લોટ હશે તે આપણને ખ્યાલ આવશે. આ ઉપરાંત તેની અંદર કોઈ પણ પ્રકારનું ક્રેક પડેલી હશે તો પણ તે આપણે સરળતાથી મેગ્નિફિકેશન ગ્લાસની મદદથી આઈડેન્ટિફાઈ જે છે તે કરી શકતા હોઈએ છીએ. નેક્સ્ટ આગળ આવે છે રિમૂવ ધ સીલિંગ પ્લેટ. એટલે કે સીલિંગ પ્લેટ જે છે કે જે આપણે ગિયર પંપ ઉપર લગાડવામાં આવેલી હોય તેને દૂર કરવી. તો હવે કઈ રીતે દૂર કરવામાં આવે છે? આ રીતે સીલિંગ પ્લેટ જે છે તે પાછળના ભાગે ગિયર પંપની પાછળના ભાગે લાગેલી હોય છે તો તેને દૂર કરવાની. અહીંથી બે સ્ક્રૂ જે આપણને આપ્યા હોય તો તેને અનસ્ક્રૂ કરી અને બહાર કાઢી લેવાનું. નેક્સ્ટ માર્ક ટોપ ઓન ધ ગિયર રોટર પ્લાનેટરી. ગિયર રોટર પ્લાનેટરી જે છે કે જે પાછળના ભાગેની એરેન્જમેન્ટ કયા પ્રમાણે છે તો તે આપણે અહીંયા જોઈ શકીએ છીએ. તો આની ઉપર કયો ભાગ ઉપરની તરફ આવશે તો તેના માટેનું આઈડેન્ટિફિકેશન માર્ક જે ટોપનું જે છે તે તેને ઉપર કરવામાં આવતું હોય છે. એટલે તે માટેનો ફોટોગ્રાફ પણ સાથોસાથ અહીં બાજુમાં દર્શાવવામાં આવેલો છે. નેક્સ્ટ રિમૂવ ગિયર રોટર પ્લાનેટરી એન્ડ ઇન્સ્પેક્ટ ફોર એક્સેસિવ વિયર એન્ડ સ્કોરિંગ. ત્યારબાદ જે આપણે ગિયર રોટર જે છે તેને બહાર કાઢવામાં આવે છે. એટલે આ રીતે આપણે ગિયર રોટર જે છે તેને બહાર કાઢી લીધું અને ત્યારબાદ તેનું ઇન્સ્પેક્શન કરવામાં આવે છે કે તેની અંદર કોઈ પણ પ્રકારનો ઘસારો થયો છે કે કોઈ પણ પ્રકારનો સ્લોટ પડી ગયો છે કે કેમ તેના માટે આપણે તેનું ઇન્સ્પેક્શન કરવામાં આવે છે અને આ ઇન્સ્પેક્શન આપણે વિઝ્યુઅલી કરી શકતા હોઈએ છીએ. ક્લીન ઓલ ધ પાર્ટ ઇન સોલ્વન્ટ એન્ડ યુઝ કોમ્પ્રેસ એર ટુ ડ્રાય ધ પાર્ટ. ત્યારબાદ આપણે જે આ ગિયર એસેમ્બલી જે છોડી જે ગિયર પંપ એસેમ્બલી ખોલી નાખી તો તેને આપણે સોલ્વન્ટની મદદથી સાફ કરવામાં આવે છે અને સોલ્વન્ટની મદદથી સાફ કર્યા બાદ તેને ડ્રાય કોમ્પ્રેસ કરેલી એરની મદદથી તેને સૂકવવામાં આવતા હોય છે. એટલે આ રીતે બધા જ પાર્ટને તેના ઉપર જે કોઈ પણ કાર્બન પાર્ટિકલ કે જે કંઈ કચરો કે હોય તો તેને સાફ કરી દેવાનું સોલ્વન્ટની મદદથી અને કોમ્પ્રેસ કરેલી એર જે છે કોમ્પ્રેસ એર તેની મદદથી બધા પાર્ટને આપણે કોરા કરી દેવાના, સૂકવી નાખવાના. નેક્સ્ટ ઇન્સ્પેક્ટ પંપ હાઉસિંગ એન્ડ ગિયર રોટર ડ્રાઈવ ફોર ધ એક્સેસિવ વિયર એન્ડ ડેમેજ. હવે આપણે જે પંપનું હાઉસિંગ જે છે તેને અને ગિયર રોટર ડ્રાઈવને તેના વધારાના ઘસારા માટે અને કોઈ પણ પ્રકારનું ડેમેજ છે કે કેમ તેના માટે ચેક કરવાનું રહેતું હોય છે. તો બાજુની અંદર ફિગરમાં દર્શાવવામાં આવ્યું છે કે જો અહીંયા જે ગિયર પંપ જે છે તેનો રોટર ઉપર ક્રેક દર્શાવે છે તો આવા કિસ્સામાં આપણે તેનો ફરી વખત ઉપયોગમાં લઈ શકતા હોતા નથી. એટલે આ રીતે ગિયર પંપ એસેમ્બલીની અંદર જો કોઈ પણ પ્રકારનું ડેમેજ હોય કે કોઈ પણ પ્રકારનો ઘસારો વધારાનો હોય તો તેના માટે આપણે વિઝ્યુઅલી ચેક કરવું પડતું, ઇન્સ્પેક્શન કરવું પડતું હોય છે. After the complete disassembly, the inspection of the pump as described above
we use it. The assembly procedure are given in next. જો આપણે ડિસમેન્ટલ પ્રોસેસ જે આપણે કરી ગયા તો તે માટે આપણે પંપની અંદર કઈ રીતે સ્ટેપ બાય સ્ટેપ એનું ડિસમેન્ટલિંગ કરવામાં આવે છે તો તે આપણે ઉપર જે સ્ટેપ હતા તેની સાથે તેનો ફોટોગ્રાફ પણ જોઈ ગયા અને આ વખતે એનું ઇન્સ્પેક્શન કરવામાં આવે છે તો તેના ઇન્સ્પેક્શન ક્રાઇટેરિયામાં જો તે પાસ થાય તો એ પાસ થયા કિસ્સામાં આપણે ફરીથી ઓઇલ પંપ જે છે તેનું આપણે એસેમ્બલિંગ કરી શકતા હોઈએ છીએ અને એસેમ્બલિંગ કરી તેને આપણે ફરીથી ઉપયોગમાં લઈ શકીએ છીએ. હવે આપણે આગળ કઈ રીતે ગિયર ટાઈપ ઓઇલ પંપ જે છે તેનું એસેમ્બલિંગ પ્રોસેસ કરવામાં આવે છે તો તેના વિશેની ચર્ચા કરીશું. ફર્સ્ટ ઇન્સ્ટોલ ધ ગિયર રોટર પ્લાનેટરી. સૌથી પહેલા જે આપણે ગિયર રોટર પ્લાનેટરી છે કે જે આપણે એસેમ્બલીમાંથી રિમૂવ કરીએ તો તેને ઇન્સ્ટોલ કરવાનું. મેક શ્યોર ધેટ ગિયર રોટર પ્લાનેટરી ઇઝ ઇન્સ્ટોલ્ડ ઇન ઇટ્સ ઓરિજિનલ પોઝિશન. ગિયર રોટેશન પ્લાનેટરી જે છે રોટર પ્લાનેટરી તે તેની મૂળ પોઝિશન ઉપર ગોઠવાય તેને ફિક્સ કરી શકાય તે રીતે તેને ગોઠવવાનું ઇન્સ્ટોલ કરવાનું. નેક્સ્ટ મેઝર ધ ટીપ ક્લિયરન્સ. ત્યારબાદ જે આપણે બે રોટર અને પ્લાનેટરી જે છે તો તેના વચ્ચેની જે એનો ટીપ જે છે એટલે કે આ ઉપરનો ભાગ તેના વચ્ચેનો ક્લિયરન્સ કેટલો છે તે મેઝર કરવાનો અને તેને મેજર કરવા માટે આપણે થિકનેસ ગેજ અથવા તો ફીલર ગેજ જેનો ઉપયોગ કરી અને આ જે મેઝરમેન્ટ જે છે તે કરી શકતા હોઈએ છીએ અને ટીપ ક્લિયરન્સ કેટલી રાખવામાં આવે છે તો તે આપણને દર્શાવવામાં આવેલું છે. જો આપણે ટીપ ક્લિયરન્સને મિલીમીટરની અંદર મેઝરમેન્ટ કરતા હોઈએ તો તેનું મેક્સિમમ એમાઉન્ટ 0.1778 જેટલું રાખવામાં આવતું હોય છે અને જો આપણે ઇંચની અંદર મેઝરમેન્ટ કરતા હોઈએ તો તેના માટે આપણે 0.007 ઇંચ જેટલી ક્લિયરન્સ જે છે તે અહીં રાખવામાં આવતો હોય છે. નેક્સ્ટ આવે છે મેઝર ધ ક્લિયરન્સ ઓફ ગિયર રોટર ડ્રાઈવ ગિયર રોટર પ્લાનેટરી ટુ પોર્ટ પ્લેટ. ત્યારબાદ આપણે પોર્ટ પ્લેટ અને ગિયર રોટર ડ્રાઈવ અથવા તો ગિયર રોટર પ્લાનેટરી જે છે તેના વચ્ચેનું ક્લિયરન્સ જે છે તેને મેઝર કરવામાં આવે છે અને તેના માટેની મેથડ જે છે તે અહીં બાજુની અંદર ફિગરમાં દર્શાવવામાં આવેલી છે. હવે ક્લિયરન્સ જે છે તે કેટલો રાખવામાં આવે છે તો તે જોઈ લઈએ તો કે પોર્ટ પ્લેટ ક્લિયરન્સ જે છે તેની મેક્સિમમ વેલ્યુ મિલીમીટરની અંદર 0.127 જેટલી રાખવામાં આવે છે જ્યારે ઇંચની અંદર જો આપણે મેઝર કરતા હોઈએ તો આવા કિસ્સામાં તેનો ક્લિયરન્સ જે છે તે 0.005 ઇંચ જેટલો રાખવામાં આવતો હોય છે. નેક્સ્ટ હવે આગળ વધીએ મેઝર ક્લિયરન્સ ઓફ ધ ગિયર રોટર પ્લાનેટરી ટુ બોડી બોર. ત્યારબાદ બોડી બોર અને ગિયર રોટર પ્લાનેટરીની વચ્ચે ક્લિયરન્સ જે છે તે મેઝર કરવાનું હોય છે અને આ ક્લિયરન્સ કઈ રીતે મેઝર કરવામાં આવે છે તો તે આપણે બાજુની અંદર ફિગરની અંદર જોઈ શકીએ છીએ. અહીં બોડી ક્લિયરન્સ જે છે તેના માટે આપણે બે અલગ અલગ વેલ્યુ છે મિલીમીટર માટે અને ઇંચ માટે. તો સૌથી પહેલા આપણે મેક્સિમમ વેલ્યુ મિલીમીટરની અંદર જોઈએ તો તે આપણને આપવામાં આવેલી છે 0.381 મિલીમીટર જેટલી અને ઇંચની અંદર આપણને આપવામાં આવેલી છે 0.015 જેટલી. જો આટલો ક્લિયરન્સ હોય તો તે આપણે યોગ્ય રીતે એસેમ્બલ કરેલું છે તેવું આપણે કહી શકીએ છીએ. નેક્સ્ટ હવે આગળ વધીએ મેઝર ધ ગિયર બેકલેસ લિમિટ ફોર અ યુઝ પંપ. હવે આપણે જે આગળના છેડા ઉપર જે ગિયર બે લગાડવામાં આવ્યા છે કે જે આપણને પમ્પિંગ માટેનું કામ કરે છે તો તે બે ગિયર જે વચ્ચે બેકલેસ કેટલો છે તો તેના માટે આપણે બેકલેસ મેઝરમેન્ટ કરવું પડતો હોય છે અને જો યુઝ કરેલો ગિયર બોક્સ હોય તો તેના માટેનો આપણને બેકલેસની એક રેન્જ આપવામાં આવેલી છે કે જે 0.076 થી 0.33 મિલીમીટરની અંદર હોય તો આપણે યોગ્ય જણાય છે. આ ઉપરાંત 0.003 થી 0.013 એટલે કે 0.03 થી 0.013 ઇંચ સુધી હોય બેકલેસ તો તે આપણે આ પ્રકારના ગિયર જે બેકલેસ જે છે તે આપણે ઉપયોગ માટે યોગ્ય જણાતો હોય છે. prevent the movement of adjoining gear while check the gear backlash or reading will be total of both gear. નોંધ અહીં આપણને આપવામાં આવેલી છે કે જ્યારે આપણે ગિયરની મૂવમેન્ટ જે છે તેની એડજોઇનિંગ ગિયરની મૂવમેન્ટ આપણે જ્યારે તેનું બેકલેશ મેઝર કરતા હોઈએ કે તેનું રીડિંગ લઈ લેતા હોઈએ તો તે વખતે એ બંને વચ્ચેની મૂવમેન્ટને ધ્યાને પણ લેવી જરૂરી બનતી હોય
જે છે તે ચેક કરવાનો હોય તો તેના માટેનો ફોટોગ્રાફ અહીં આપણને આકૃતિમાં બતાવવામાં આવેલો છે. લાસ્ટ સ્ટેપ જે છે તેની અંદર છે કહેલું કે ઇન્સ્ટોલ ધ બેક પ્લેટ ઓફ ધ પંપ, એટલે કે પંપની જે બેક પ્લેટ પાછળ તરફ જે પ્લેટ લાગે છે તેને આપણે સ્ક્રૂની મદદથી ફિટ કરવાની. તો કઈ રીતે તે આપણે ફિટ કરવામાં આવે છે તો તેના માટેનો ફોટોગ્રાફ પણ નીચે બાજુમાં દર્શાવવામાં આવેલો છે. નેક્સ્ટ હવે આપણે સર્વિસિંગ ઓફ પ્રેશર રિલીફ વાલ્વ અથવા તો રેગ્યુલેટર વાલ્વની સર્વિસિંગ કઈ રીતે કરવામાં આવે છે તેના વિશેની ચર્ચા કરીશું. પ્રેશર રિલીફ વાલ્વ maintain the pressure of the lubrication system. પ્રેશર રિલીફ વાલ્વ જે છે તે લ્યુબ્રિકેશન સિસ્ટમની અંદર જે પ્રેશર આપણે મેન્ટેન કરવાનું હોય છે તે જાળવી રાખવાનું કામ તેના મદદથી થતું હોય છે. The valve ensure proper working of the lubrication system without failure. એટલે કે વાલ્વ જે છે તેની મદદથી આપણે લ્યુબ્રિકેશન સિસ્ટમની અંદર કોઈ પણ પ્રકારનો ફેલિયર થાય નહીં તે રીતે લ્યુબ્રિકેશન સિસ્ટમને કામ કરવા માટે મદદ કરે છે. Disassembly, inspection and assembly of the pressure relief valve. પ્રેશર રિલીફ વાલ્વની આપણે કઈ રીતે ખોલવામાં આવે છે, તેનું ઇન્સ્પેક્શન કઈ રીતે કરવામાં આવે છે અને તેની એસેમ્બલી ફરીથી કઈ રીતે કરવામાં આવે છે તો તેના વિશે આપણે જોઈશું. હવે આપણે ઉપર જે રીતે આપણે જોઈ ગયા કે ઓઇલ ગિયર ટાઈપ ઓઇલ પંપની અંદર કઈ રીતે તેનું એસેમ્બલિંગ કરવામાં આવે છે તો તેની સાથે ફોટોગ્રાફ પણ આપણે હતો. અહીં પણ આપણે એ રીતે જ આપવામાં આવેલું છે. સ્ટેપ બાય સ્ટેપ પહેલા આપણે ડિસમેન્ટલ જોઈએ. રિમૂવ ધ પ્લગ એન્ડ સીલિંગ વોશર. સૌથી પહેલા આપણે સીલિંગ વોશર અને પ્લગને દૂર કરી દેવાના. તો કઈ રીતે દૂર કરવાના છે તો તે અહીં આપણે જોઈએ છીએ. આ તેનો પ્લગ છે, બરોબર. આ તેના સીલિંગ માટેનું વોશર છે અને તેને બેઠક માટે સ્પ્રિંગ આપવામાં આવેલી છે. તો તેને સૌથી પહેલા આપણે બહાર કાઢી દેવાનું અથવા તો દૂર કરી દેવાનું. સેકન્ડ સ્ટેપની અંદર કહેવામાં આવે છે રિમૂવ ધ સ્પ્રિંગ એન્ડ પ્લન્જર. ત્યારબાદ પ્લન્જર અને સ્પ્રિંગને બહારની તરફ કાઢી દેવાનું. એટલે કે આ રીતે તેને છે પ્લન્જર અને સ્પ્રિંગ જે છે તેને બહાર કાઢી દેવાનું. Inspect plunger bore for nick or scratch. Plunger must move free in the bore. ત્યારબાદ પ્લન્જરની અંદર કોઈ પણ પ્રકારની ખામી છે કે કેમ તેના માટે ચેક કરવામાં આવે છે. તેની અંદર સ્ક્રેચ કે ખાડો કે એવું હોય તો તેના માટે ચેક કરવામાં આવે છે અને એ વખતે આપણે પ્લન્જર જે છે તે એની બોરમાં ફ્રીલી મૂવમેન્ટ કરી શકે છે કે કેમ તે પણ ચેક કરવાનું રહેતું હોય છે. હવે કઈ રીતે ચેક કરવું તે આપણને અહીં બાજુની અંદર ફિગરમાં દર્શાવવામાં આવેલું છે કે જો ઓકે કન્ડિશન હોય તો તેની અંદરની સપાટી યોગ્ય રીતે હોય છે. આ રીતે કોઈ પણ પ્રકારની અંદર બોર જે છે તે ડેમેજ થઈ ગયેલો હોય તો તે આપણે ફરીથી ઉપયોગમાં લઈ શકતા હોતા નથી. એટલે આ રીતે તેને ઇન્સ્પેક્શન કરવામાં આવે છે અને ત્યારબાદ પ્લન્જરની મૂવમેન્ટ માટે ચેક કરવાનું રહેતું હોય છે. નેક્સ્ટ આવે છે ચેક ધ પ્રેશર રેગ્યુલેટર સ્પ્રિંગ એટ ફોલોઇંગ ટુ હાઇટ. ત્યારબાદ સ્પ્રિંગની હાઇટ જે છે તેને પ્રેશર રેગ્યુલેટરની મદદથી ચેક કરવાની રહેતી હોય છે અને તેને કઈ રીતે ચેક કરવી તો તે માટે અહીં બાજુની અંદર ફિગર પણ આપવામાં આવેલી છે કે આવી રીતે તેને ગોઠવવામાં આવે છે તેના સેટઅપની અંદર અને હાઇટ જે છે તે મેજર કરવામાં આવતી હોય છે. ફ્રી લેન્થ માટેની હાઇટ જે છે તે 66 મિલીમીટર એટલે કે 2.59 ઇંચ જેટલી હોય છે. 44.5 mm or 1.752 inch to minimum load 116 Newton or 26.1 foot-pound. એટલે કે જો આપણે મિનિમમ લોડ 116 ન્યૂટન અથવા 26.1 પાઉન્ડ જેટલો હોય તો રેગ્યુલેટર વાલ્વને ઓપન થવા વખતે તેની ફ્રી લેન્થ જે છે તે 44.5 મિલીમીટર અથવા તો 1.752 ઇંચ જેટલી હોય છે. 41.25 millimeter or 1.624 inch in minimum load 137 Newton or 30.8 foot-pound for regulator valve seat. એટલે કે જ્યારે રેગ્યુલેટર વાલ્વ જે છે તે સિટિંગ પોઝિશનની અંદર હોય તો આ વખતે મિનિમમ લોડ 137 ન્યૂટન અથવા તો 30.8 ફૂટ-પાઉન્ડ જેટલો હોય તો તે વખતે તેની લેન્થ જે છે ફ્રી લેન્થ 41.25 મિલીમીટર અથવા તો 1.624 ઇંચ જેટલી મેઝર કરવામાં આવતી હોય છે. નેક્સ્ટ આગળ વધીએ ઇન્સ્ટોલ ધ વાલ્વ. એટલે કે હવે આપણે વાલ્વને ઇન્સ્ટોલેશન કરવાનું. ટોર્ક વેલ્યુ 80 ન્યૂટન મીટર ઓર 59 ફૂટ-પાઉન્ડ. હવે આપણે વાલ્વનું ઇન્સ્ટોલેશન કરતા હોઈએ તો તે વખતે આપણે ટોર્ક વેલ્યુ જે છે તે 80 ન્યૂટન મીટર અથવા તો 59 ફૂટ-પાઉન્ડ જેટલી ધ્યાને લેવાની હોય છે. અને
જ્યારે આપણે વાલ્વનું ઇન્સ્ટોલેશન કરી રહ્યા હોય છે તો તે વખતે આપણે જે રીતે એસેમ્બલ ડિસમેન્ટલ માટેની પ્રોસેસને ધ્યાનમાં લીધી તો તેની રિવર્સ પ્રોસેસ જે છે તેને આ પ્રમાણે આપણે એસેમ્બલિંગ જે છે તે કરી શકીએ છીએ અને ફાઇનલી જ્યારે આગળથી પ્લગ આપણે ફિટ કરીએ છીએ તો તે વખતે તેને 80 ન્યૂટન મીટરનો ટોર્ક જે છે તે એપ્લાય કરી અને ટાઇટનિંગ પોઝિશન જે છે તે કરવાની